ખૂબ સારી લીડ અત્યારે 77,000 વચ્ચે આપણે આગળ જઈ, એટલે ખાસ તો અમારા પોરબંદર લોકસભાના બધા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને આ જસ લીડ છે એનો જસ એમને કહી. નરેન્દ્ર મોદીના નામે મતભેદા પાર્ટીના નામે મળ્યા છે કે તમારા વ્યક્તિગત પાર્ટીના નામે મળ્યા છે? નરેન્દ્રભાઈ મોદીના નામે મળ્યા છે. શિકારી બે, એક બાજુ નરેન્દ્રભાઈ છે, એક બાજુ પાર્ટી છે, એટલે બંનેના નામથી મત મળ્યા છે. અને નરેન્દ્રભાઈને પાર્ટી કંઈ અલગ નથી, બધા એક જ છે. આગામી દિવસોમાં રમેશભાઈ જણોતની કામગીરી કેવી રહેશે? કામગીરી હવે જે કંઈ મારી જવાબદારીમાં કંઈ પેન્ડિંગ કામો હશે, અમારી પાર્ટી તો અત્યારે કાર્ય તો બધું કરતા જ હોય, અને જે કંઈ પેન્ડિંગ કામ હશે એ બધા મારે કરવાના રહેશે. મહત્ત્વના કોઈ ખાસ કામ પોરબંદર માટે? મહત્ત્વમાં તો જો મારો એક જ ધ્યેય છે કે લોકોને સિંચાઈનો પ્રશ્ન તકલીફ ન રહે, ખેડૂતો માટે જે કંઈ કરવાનું રહે, રોજગાર માટે કોઈ નવી ઇન્ડસ્ટ્રીઝ આવે, જેઆઈડીસી ઊભી થાય, એવા બધા મારા પ્રયત્ન હશે પોરબંદર આખી લોકસભામાં. પોરબંદર લોકસભામાં માછીમારીનો સૌથી મોટો પ્રશ્ન છે. એ માછીમારોનો જે કંઈ પ્રશ્ન હશે એનો પ્રશ્ન અમે સોલ્વ કરશું હારે મળી. રમેશભાઈ, આપ ધાર્મિક વૃત્તિ સાથે જોડાયેલા છો, રાજકારણમાં પ્રથમ વખત આવ્યા છો, કઈ રીતે તમને આગળની કામગીરી થશે? જો ભાઈ, રાજકારણ અને ધર્મ ભગવાનની કૃપાથી જ આ બધા કાર્ય થતા હોય મારી દ્રષ્ટિએ, જ્યારે હું માનું છું તો પ્રભુની પ્રેરણા હોય અને એની કૃપાથી જ આ બધા કાર્યમાં આપણે જસ આપતા હોય. આપણે પહેલી કૃપા પ્રભુની માનું છું, દ્વારકાધીશ, અમારા ગોંડલ અંબેમાં રમાનાથ ધામ અને અમારા શ્રી દાસી જીવન સાહેબની કૃપા માની અને સ્વામિનારાયણના બધા સંતો મંદિરોમાં જે કાંઈ બધા ભગવાનની કૃપા હોય, પછી જ આપણે આ બધા કામમાં આપણને ભગવાન સારી રીતે નિમિત્ત બનાવે અને સારી રીતે પાર પડે. કોંગ્રેસને તમે શું સંદેશો આપવા માંગો છો આટલી બધી ચીજ? જો ભાઈ, હું મારી આખી ચૂંટણીમાં કોઈ ઉમેદવાર માટે કે બીજા કોઈ માટે હું કંઈ બોલો, મારે શું કામ કરવાના છે અને મારે શું કરવાનું છે, કોણ હું છે આ તે, એમાં હું ક્યાંય હજી આખી ચૂંટણીમાં તમે મારું ક્યાંય જોજો, તો એક વસ્તુ સામેના ઉમેદવાર માટે કોઈ નામે મેં લીધું નથી કે સામેના ઉમેદવાર આ ભાઈ છે, એવું મેં કોઈ નામ નથી લીધું. મારે તો એક જ મત છે કે મારે શું કામ કરવું અને લોકોને કેમ આપણે ઉપયોગી થાય, એવા જ કામ કરવાની મારી એક નેમ છે. વિજય સરઘસની શું તૈયારી છે? વિજય સરઘસની તૈયારી તો અમારા જેતીબાપાએ અહીંથી પોરબંદરથી સુધી ગોંડલ લગીની તૈયારી કરી દીધી છે. અત્યારે અમે સુદામા ચોકમાં જશું, ત્યાં સભા રાખશું અને ત્યાર પછી રાણાવા રોડ ઉપર બધા કુંજાણા અને ધોરાજી ઉપલેટા જેટલું ગોંડલમાં અમારી છેલ્લે સભા હશે. હવે આ ટાઈમ કેટલા વાગે આ પૂરું થાય એ પ્રમાણેનું પ્લાનિંગ ગોઠવા છે. અત્યારે કે તો અમને બધું વહેલું પૂરું થઈ જાય. ઓકે ઓકે. ચૂંટણી લડતો હોય અને આટલી તમે મને બહુમતી આપી હોય અને એટલા મત આપ્યા હોય, મારી જવાબદારી તમે વધારી દીધી છે ભાઈ. હવે પોરબંદરમાં તમારે જાણું કરવું પડશે, વધારે વધારે લીડ પોરબંદરની છે. અને મેં બાપાને એમ તો કીધું હતું કે ભાઈ મારી કાર્યાલય ગોંડલ પોરબંદરમાં ખોલવાની છે. મેં બાપાને પહેલા જ કીધું હતું કે પોરબંદરમાં મારી કાર્યાલય ખોલવાની છે, એટલે બાપુભાઈ કીધું કે તમારી કાર્યાલય ફાઇનલી ગયાલો આપણી નવી કાર્યાલય બને એમાં તમને આપી દેશું. એટલે દર મહિને મારે આવવાનું થશે. અને ભાઈ, અત્યારે બીજી વિશેષ કંઈ વાત નથી કરતો, પણ તમારે કામકાજમાં કોઈ બાબતમાં ભગવાનની દયાથી કંઈ કહેવા પણ રહી રહી, એટલી હું તમને ખાતરી આપું છું. આજે નિખારસ છે, તમને ખાતરી આપું છું કે તમે જેવું મારા માટે કહેલું છે એનાથી હું વિશેષ કરવાનો પ્રયત્ન કરીશ. મારે તમને તો હવે કઈ બોલવા જેવું નથી દેવું કે કઈ તમે ઓછું કર્યું કે ઓલું કર્યું, પણ એનાથી વિશેષ કામ થાય અને આપણે આજે નરેન્દ્રભાઈને આપણે આખા દેશે ખૂબ મજબૂત કર્યા છે અને 5 વર્ષમાં તમે જોજો ખૂબ સારા કામ થશે. અને નરેન્દ્રભાઈ અને મને સાથે કામ કરવાની આ તક તમે બધાએ આપી છે, તો આપણે વધારેમાં વધારે કામ થાય એવા પ્રયત્ન કરવાના રહેશે. અને નાનામાં નાના માણસને હું તમને કહું કે ગમે ત્યારે મારી પાસે આવી રહ્યા છો, કોઈ સંકોચ રાખતા નહીં. આ જાહેર સભામાં જાહેર મંચ ઉપરથી કહું છું કે નાનામાં નાનો માણસ મને મળી શકશે અને ગોંડલ મારી ઘેરે પણ આવી શકશે. તમે કોઈ જાતનો સંકોચ કરો.
બધાના કામ સારા થાય, પોરબંદરમાં આપણે સારો વિકાસ થાય અને આખી લોકસભામાં વધારે વધારે કામ થાય એવા આપણે પ્રયત્ન કરવા છે. એટલું કહી શકું છું. ભારત માતા કી જય. બધાનો ખૂબ ખૂબ ફરીથી આભાર.